हेलो माय डियर स्टूडेंट्स, हैप्पी हैप्पी, हाउ आर यू ऑल? केम छो बधा? मजा मा? वेरी गुड। हूँ पण एवी ज आशा राखू छू के तमे बधाज खूबज मजा मा हशो अने सेफ हशो। ओके स्टूडेंट्स, चलो आजनो सुविचार जोई लईए। आजनो सुविचार छे, साथे वाचीशु, यू आर कैपेबल ऑफ डूइंग अमेजिंग थिंग्स। तमे कैपेबल छो, तमे सक्षम छो, शेना माटे? तो के अमेजिंग थिंग्स एटले के सारी वस्तुओ, आश्चर्यजनक वस्तुओ, एटले के आपणे लोको सारी सारी वस्तुओ करवा माटे कैपेबल छीए। बराबर छे? कोई पण वस्तु एवी नथी के तेना माटे आपणे सक्षम न होईए। आपणे दरेक वस्तुओ करी ज शकीए छीए, परंतु ते माटे थोड़ी मेहनत करवी पड़े, थोड़ू कॉन्सन्ट्रेशन करवू पड़े, थोड़ो कॉन्फिडेंस लावो पड़े। बराबर छे स्टूडेंट्स? तो आ छे आजनो सुविचार, यू आर कैपेबल ऑफ डूइंग अमेजिंग थिंग्स। ओके, चलो लेक्चर स्टार्ट करिए। स्टैंडर्ड थर्ड, सब्जेक्ट मैथ्स। ओके, गणित नो लेक्चर छे अत्यारे। गणित मा आपणे अत्यारे शुं शीखी रह्या छीए? केटलामुं प्रकरण करी रह्या छीए? यस, प्रकरण 8। आ प्रकरण नुं नाम छे वधु भारे कोण। ओके, आठमुं प्रकरण आपणे शीखी रह्या छीए। आ प्रकरणનું નામ છે વધુ ભારે કોણ। ઓકે, ચાલો સૌથી પહેલા પ્રશ્ન જોઈએ। સૂચના મુજબ કરો। આ આપણે લાસ્ટ લેક્ચરમાં શીખી ગયા છીએ, છતાં પણ આપણે આજે તેનું રિવિઝન કરીશું। આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બરાબર છે, જેનાથી આપણને બે ગણાનો અને અડધાનો ખ્યાલ આવે છે। જુઓ, અહીં અહીં આપણને આ કોષ્ટક આપ્યું છે। આ કોષ્ટકમાં એક બાજુ વજન લખેલા છે, જુઓ દેખાય છે। એક લાઈન છે ક્રમ, ત્યાર પછી છે વજન, તેમાં આપણને વિવિધ વજન આપ્યા છે। ત્યાર પછી છે બે ગણું, બે ગણું એટલે ડબલ। બે ગણું એટલે શું થાય? ડબલ। આપણે કોઈ પણ વસ્તુનું ડબલ કરીએ તેને કહેવાય કે બે ગણું કર્યું। અને ત્યાર પછીનું ખાનું છે અડધું, એટલે જે તે વજનને આપણે અડધું કરવાનું છે। ઓકે સ્ટુડન્ટ્સ, રેડી છો બધા? ચાલો જોઈએ। અહીં છે સૌથી પહેલા 10 કિગ્રા, એટલે કે 10 કિલોગ્રામ। બરાબર છે? આ છે 10 કિગ્રા। તો સ્ટુડન્ટ્સ, 10 કિગ્રાનું બે ગણું એટલા, એટલે કે 10 કિગ્રાનું ડબલ કરવાનું છે આપણે। તો ચાલો 10 કિગ્રાનું ડબલ કરો તો બધા જ લોકો। 10 કિગ્રાનું બે ગણું કેટલું થાય?
યસ, 10 ના ડબલ કેટલા થાય? 10 ને 10 20, એટલે અહીં લખી નાખીશું 20 કિગ્રા. ગ્રામ લખાય નહીં, 10 કિગ્રા ના ડબલ થાય 20 કિગ્રા. ઓકે, ચાલો અહીં છે અડધું. ચાલો હવે શું કરીશું આપણે? 10 કિગ્રા ના અડધા કરીશું, એટલે કે 10 ના અડધા કરવાના. 10 ના અડધા કેટલા થાય વિચારો તો. 10 ના અડધા, યસ, 10 ના અડધા થાય 5. 5 ને 5 10, બરાબર ને? તો 10 ના અડધા થાય 5, એટલે કે 5 કિગ્રા. તો અહીં 10 કિગ્રા એટલે કે 10 કિલોગ્રામનું બે ગણું એટલે કે ડબલ થાય છે 20 કિલોગ્રામ, અને તેનું અડધું થાય છે 5 કિલોગ્રામ. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. હવે પછી અહીં વજન આપ્યું છે 100 ગ્રામ. શું આપ્યું છે વજન? 100 ગ્રામ. તો આપણે શું કરવાનું? તો કે સૌથી પહેલા આ ખાનામાં આપણે લખવું પડશે 100 ગ્રામ ના બે ગણા, એટલે કે 100 ગ્રામ નું ડબલ. તો ચાલો સૌથી પહેલા આપણે 100 ગ્રામ ના ડબલ કરીશું. ચાલો વિચારો 100 ગ્રામ ના ડબલ કેટલા થાય? સાવ ઈઝી છે આ તો. કેટલા થાય 100 ગ્રામ ના ડબલ? યસ, 100 ને 100 200, એટલે 100 ગ્રામ ના ડબલ થાય છે 200 ગ્રામ. તો ચાલો અહીં લખી નાખીએ 200 ગ્રામ. ઓકે, ચલો હવે આગળ 100 ગ્રામ નું અડધું કરવાનું છે. તો 100 ગ્રામ ના અડધા કેટલા થાય વિચારો તો સ્ટુડન્ટ્સ. 100 રૂપિયા હોય આપણી પાસે, તો એના અડધા કેટલા થાય? ચાલો બધા સ્ટુડન્ટ્સ વિચારો કે 100 ગ્રામ ના અડધા કેટલા ગ્રામ થશે. યસ, વેરી ગુડ, 100 ગ્રામ ના અડધા થાય છે 50 ગ્રામ. 100 રૂપિયા ના અડધા 50, એ રીતે 100 ગ્રામ ના અડધા 50 ગ્રામ. ચાલો અહીં લખી નાખીએ 50 ગ્રામ, એટલે અહીં 100 ગ્રામ ના ડબલ એટલે કે બે ગણું થાય છે 200 ગ્રામ, અને 100 ગ્રામ નું અડધું થાય છે 50 ગ્રામ. ચલો નેક્સ્ટ જોઈએ. હવે અહીં છે 1 કિગ્રા એટલે કે 1 કિલોગ્રામ. શું કરવાનું છે આપણે અહીં? 1 કિલોગ્રામ નું બે ગણું કરવાનું છે, એટલે કે 1 કિલોગ્રામ ના ડબલ કરવાના છે. ચાલો સ્ટુડન્ટ્સ બધા જ વિચારો તો, 1 કિલોગ્રામ ના ડબલ એટલે કે બે ગણું કેટલું થશે? તો 1 કિલોગ્રામ નું ડબલ થાય 2 કિલોગ્રામ.
एक किलोग्राम ना डबल कितना थाई छे? बे किलोग्राम, एक ने एक बे बे किलोग्राम थाई। चलो हवे एक किलोग्राम नु अर्धु करवानु छे। तो एक किलोग्राम ना अर्धा कितना थाशे? विचारो तो। यस, एक किलोग्राम ना अर्धा कितना थाशे स्टूडेंट्स? याद करो आपने सीखी गया। हाँ, एक किलोग्राम नो मतलब थाई छे के 1000 ग्राम। एक किलोग्राम इतने कितना ग्राम थाई छे? 1000 ग्राम। तो भाई आपने शू करवानु? 1000 ग्राम ना अर्धा करवाना। तो 1000 ना अर्धा कितना थाई? 1000 ना अर्धा थाई 500 ग्राम। इतने एक किलोग्राम ना अर्धा थाई छे 500 ग्राम। ओके स्टूडेंट्स, चलो नेक्स्ट जोइए। हवे अही छे 8 किग्रा, इतने के 8 किलोग्राम। आपड़े 8 किलोग्राम ना डबल करवाना। तो भाई 8 किलोग्राम ना डबल इतने के 8 किलोग्राम नू बी गणु कितलू थाय? आठ किलोग्राम नू बे गणु कितलू थाय स्टूडेंट्स? कितला थशे स्टूडेंट्स? विचारो जल्दी जल्दी। यस, 8 किलोग्राम ना डबल थाई छे। 8 ने 8 कितला थाई? 16। एटले 8 ना डबल 16। तो 8 किलोग्राम ना डबल 16 किलोग्राम। चलो हवे 8 किलोग्राम नु अर्धु करवानु छे। 8 किलोग्राम ना अर्धा करिए। 8 ना अर्धा कितला थसे? 4। बराबर ने? 4 ने 4 8, एटले 8 ना अर्धा थाई छे 4। तो 8 किग्रा ना अर्धा थाई 4 किग्रा। 8 किलोग्राम नू बे गणु थाई छे 16 किलोग्राम। अने अर्धु थाई छे 4 किलोग्राम। हवे छेलू जोईए। अही छे 500 ग्राम। तो 500 ग्राम ना डबल कितला थाशे स्टूडेंट्स? 500 ने 500 कितला थाई? विचारो तो भाई। हाँ, 500 ने 500 1000। 1000 ग्राम थाय 500 ने 500। तो 1000 ग्राम ने बीजू शू कहवाय? 1 किलोग्राम। 1000 ग्राम बोलाय नहीं, 1 किलोग्राम बोलाय। तो अहीं आपणे लखी नाखीशू 1 किलोग्राम। ओके, चालो हवे 500 ग्राम ना अर्धा करवाना। 500 ग्राम ना अर्धा करो तो कितला थाय? यस, 500 ग्राम ना अर्धा थाय छे 250 ग्राम, इतले के 250 ग्राम। 500 ग्राम ना डबल थाय 1 किलोग्राम। अने 500 ग्राम नू अर्धु थाय 250 ग्राम। आ रीते आपणे विविध वजन नू बे गणु एटले के डबल अने अर्धु करता शीखी गया छीए। बराबर ने स्टूडेंट्स? वेल डन। चालो नेक्स्ट जोईए। हवे कयो क्वेश्चन छे आपणी सामे?
હવે અહીં આપણી સામે પ્રશ્ન છે, ખાલી સ્થાન પૂર્ણ કરો. શું છે અહીં પ્રશ્ન? ખાલી સ્થાન પૂર્ણ કરો. તો એ જોઈએ કે એમાં આપણે શું કરવાનું છે. જુઓ, અહીં આપણને એક ઉદાહરણ આપ્યું છે, એક ત્રાજવું આપણને આપ્યું છે, વજન કાંટો. જુઓ અહીં તેના બંને સાઈડ કેટલું કેટલું વજન છે, તો કે અહીં છે 20 કિલોગ્રામ અને 10 કિલોગ્રામ. તો 20 ને 10 કેટલા થાય? 30 કિલોગ્રામ. અને અહીં છે 15 કિલોગ્રામ અને 15 કિલોગ્રામ. 15 ને 15 કેટલા થાય? 30 કિલોગ્રામ. એટલે કે બંને બાજુ વજન 30-30 કિલોગ્રામ છે. જુઓ આ વજન કાંટો બંને બાજુ સરખો છે, બરાબર ને? એટલે આપણે અહીં અહીં શું કરવાનું છે કે બંને બાજુના વજન સરખા કરવાના છે. ચાલો આપણે જોઈએ તો તમને વધુ સારી રીતે ખ્યાલ આવશે. જુઓ અહીં સ્ટુડન્ટ્સ, અહીં એક બાજુ એક ડબ્બો છે. આ ડબ્બામાં શું લખ્યું છે જુઓ તો? અહીં લખ્યું છે 800 ગ્રામ. શું લખ્યું છે ભાઈ? 800 ગ્રામ. અને આ બાજુ જોઈએ, અહીં છે 500 ગ્રામ. અને અહીં તો અહીં કેટલું લખવાનું આપણે? બંને બાજુ સરખું કરવાનું છે. એટલે આ બાજુ 800 ગ્રામ હોય તો આ બાજુ પણ આપણે 800 ગ્રામ કરવા પડે. તો અહીં 500 ગ્રામ તો આપી દીધા, તો 800 ગ્રામ કરવા માટે હજી આપણે કેટલા ગ્રામ મૂકવા પડે? હા, 800 કરવાના, 500 આપી દીધા, તો હજી આપણે 300 ગ્રામ લખવા પડે. તો ચાલો અહીં આપણે લખી નાખીશું 300 ગ્રામ. ઓકે સ્ટુડન્ટ્સ, ખ્યાલ આવે છે તમને? વેરી ગુડ. આ રીતે લખી નાખ્યું 300 ગ્રામ. એટલે આ બાજુ પણ વજન થઈ ગયું 800 ગ્રામ. 500 ગ્રામ વત્તા 300 ગ્રામ થઈ ગયા 800 ગ્રામ. ચલો નેક્સ્ટ જોઈએ. હવે અહીં છે 100 ગ્રામ. આ ડબ્બામાં શું લખ્યું છે? 100 ગ્રામ. એટલે આ બાજુ પણ આપણે કેટલું કરવું પડશે? 100 ગ્રામ, બરાબર ને? ચાલો જોઈએ. અહીં આપણને 40 ગ્રામ આપ્યા છે, તો આ ડબ્બામાં આપણે કેટલા ગ્રામ લખીશું? 100 ગ્રામ કરવાના છે, 40 ગ્રામ આપ્યા છે, તો હજી આપણે કેટલા ગ્રામ કરવા પડશે અહીં? યસ, અહીં આપણે જો લખી નાખીએ 60 ગ્રામ. કેટલા? 60 ગ્રામ. તો 40 ગ્રામ વત્તા 60 ગ્રામ થઈ જાય 100 ગ્રામ. તો બંને બાજુ વજન સરખું થઈ જાય. ચાલો નેક્સ્ટ જોઈએ. હવે અહીં એક બાજુ વજન આપ્યું છે 25 કિલોગ્રામ અને 25 કિલોગ્રામ. અહીં 25-25 કિલોગ્રામના બે વજન આપણને આપ્યા છે. આ બાજુ એક મોટું વજન છે. તો ચાલો અહીં આપણે શું કરીશું, જેટલું વજન આ બાજુ હોય એટલું જ વજન આ સાઈડ આવવું જોઈએ. તો અહીં છે 25
કિગ્રા અને 25 કિગ્રા એટલે કેટલા થાય 25 ને 25 50 એટલે 25 કિગ્રા વત્તા 25 કિગ્રા થઈ ગયા 50 કિગ્રા તો અહીં આપણે લખી નાખીશું 50 કિગ્રા તો અહીં આપણે બંને સાઈડ વજન સરખા કરી લીધા ચાલો નેક્સ્ટ જોઈએ હવે અહીં આપણને બે વજન આપ્યા છે એકમાં 70 કિગ્રા લખ્યું છે અને અહીં કાંઈ નથી લખ્યું અને આ બાજુ છે 120 કિગ્રા એટલે એક બાજુનું આખું વજન આપણને ખબર છે કેટલું છે 120 કિલોગ્રામ તો 120 માંથી અહીં 70 તો આપી દીધા તો હજી કેટલા નાખવાના આપણે 120 કિલોગ્રામ માંથી 70 કિલોગ્રામ આવી ગયા તો હજી કેટલા વધે 120 માંથી આપણે 70 બાદ કરીએ તો વધે 50 જો આપણે અહીં 50 કિલોગ્રામ લખી નાખ્યા તો અહીં પણ 50 અને 70 થઈ ગયા 120 એટલે આ બાજુ પણ વજન કેટલો થઈ ગયો 120 તો થઈ ગયો ને બંને બાજુ વજન સરખો 120 કિલોગ્રામ ચલો નેક્સ્ટ જોઈએ અહીં આ બાજુ કેટલું વજન છે 700 ગ્રામ કેટલું વજન આપણને આપ્યું છે અહીં 700 ગ્રામ તો આ બાજુ પણ કેટલું વજન થવું જોઈએ 700 ગ્રામ બરાબર ને બંને બાજુ વજન સરખું થવું જોઈએ તો આ બાજુ પણ 700 ગ્રામ થવા જોઈએ તો તેમાંથી આપણને કેટલા આપ્યા છે એક બોટલમાં 400 ગ્રામ છે તો બીજામાં આપણે કેટલા લખશું 700 ગ્રામ કરવાના છે 400 ગ્રામ આપ્યા છે તો હજી આપણે કેટલા ગ્રામની જરૂર છે 700 માંથી 400 જાય તો 300 હજી આપણે 300 ગ્રામ વજનની જરૂર છે અહીં આપણે લખી નાખીએ 300 ગ્રામ ઓકે એટલે આ બાજુ પણ વજન થઈ ગયો 300 ગ્રામ વત્તા 400 ગ્રામ કેટલા 700 ગ્રામ બંને બાજુ વજન થઈ જશે 700 ગ્રામ ઓકે ચાલો સ્ટુડન્ટ્સ નેક્સ્ટ જોઈએ હવે જોઈએ અહીં આ સાઈડ આ થેલીમાં કેટલું વજન છે અહીં વજન છે 90 કિલોગ્રામ કેટલું વજન છે 90 કિલોગ્રામ તો આ બાજુ પણ કેટલું વજન થવું જોઈએ 90 કિલોગ્રામ બંને બાજુ વજન કેવું થાય સરખું તો આ બાજુ 90 કિલોગ્રામ તો આ બાજુ પણ 90 કિલોગ્રામ થવા જોઈએ તો તેમાંથી આપણને આ થેલીમાં 40 કિલોગ્રામ લખેલા છે ઓકે તો હજી આપણે કેટલા જોશે 90 કિલોગ્રામ કરવાના 40 કિલોગ્રામ આપ્યા છે તો 90 માંથી 40 જાય તો હજી કેટલા જોશે આપણે 50 કિલોગ્રામ બરાબર ને તો અહીં આપણે લખી નાખીએ 50 કિગ્રા ઓકે આપણે અહીં લખી નાખ્યું 50 કિગ્રા એટલે આ બાજુ પણ વજન થઈ ગયું 50 કિગ્રા અને 40 કિગ્રા 90 કિગ્રા એટલે બંને બાજુ વજન સરખું થઈ ગયું
બરાબર ને સ્ટુડન્ટ્સ, મજા આવે છે ને આમાં? વેરી ગુડ. ચાલો હવે નેક્સ્ટ જોઈએ. હવે અહીં જોઈએ આપણે, આ બાજુ આપણને કેટલું વજન આપ્યું છે? જુઓ તો સ્ટુડન્ટ્સ, આ ડબ્બામાં કેટલા લખ્યા છે? 150 કિલોગ્રામ. શું છે? 150 કિગ્રામ. બરાબર ને? તો આ બાજુ પણ કેટલા થવા જોઈએ? ટોટલ 150 કિલોગ્રામ. બંને બાજુ વજન સરખો થવો જોઈએ. અહીં આપણને 50 કિલોગ્રામ નો એક ડબ્બો આપેલો છે. આપણે કેટલા કરવાના છે? ટોટલ 150. તો 150 માંથી 50 કિલોગ્રામ નો ડબ્બો આપણને આપ્યો છે, તો આ ડબ્બામાં કેટલું વજન હશે? હા, સિમ્પલ છે. અહીં 150 માંથી 50 આપ્યા છે, તો આ કેટલું હશે? 100. તો જ આ બાજુ 150 થાય ને. તો અહીં લખી નાખીશું આપણે 100 કિગ્રામ. એટલે આ ડબ્બાની અંદર વજન છે 100 કિગ્રામ. ઓકે સ્ટુડન્ટ્સ, ચાલો નેક્સ્ટ જોઈએ. હવે અહીં જોઈએ, એક બાજુ વજન કેટલું છે? 300 ગ્રામ. કેટલું વજન છે? 300 ગ્રામ. અને તેની બીજી બાજુ પણ કેટલું વજન થવું જોઈએ? સિમ્પલ છે. આ બાજુ પણ વજન 300 ગ્રામ થવું જોઈએ. તો આ બાજુના 300 ગ્રામ માંથી આપણને 200 ગ્રામ તો આપી દીધા. બરાબર ને? તો અહીં કેટલા ગ્રામ આવવા જોઈએ? 300 ગ્રામ કરવાના, 200 ગ્રામ આપી દીધા. તો હજી કેટલા ગ્રામ? યસ, હજી આપણે અહીં 100 ગ્રામની જરૂર છે. તો અહીં આપણે લખી નાખીશું 100 ગ્રામ. આની અંદર વજન હશે 100 ગ્રામ. ઓકે, એટલે આ બાજુ પણ 200 ગ્રામ અને 100 ગ્રામ થઈ ગયા 300 ગ્રામ. બંને બાજુ 300 ગ્રામ થઈ ગયા. ચાલો નેક્સ્ટ જોઈએ. હવે અહીં આપણને એક બ્લોક આપ્યો છે, તે કેટલા ગ્રામનો છે? આ બ્લોક છે 500 ગ્રામ. કેટલા ગ્રામનો? 500 ગ્રામનો. તો આ બાજુ પણ કેટલું વજન હોવું જોઈએ? ટોટલ 500 ગ્રામ. બરાબર ને? આ બાજુ 500 ગ્રામ વજન છે, તો આ બાજુ પણ 500 ગ્રામ વજન થવું જોઈએ. તો તેમાંથી આપણને અહીં 250 ગ્રામ એટલે કે 250 ગ્રામ વજન આપી દીધું છે. તો હજી કેટલા ગ્રામ આવશે અહીં? યસ, આપણને ખબર છે, બે વાર 250 ગ્રામ 250 ગ્રામ કરીએ તો 500 ગ્રામ થઈ જાય. તો અહીંયા એક વાર 250 ગ્રામ આપ્યું છે, તો અહીંયા બીજી વાર આપણે લખી નાખીએ 250 ગ્રામ. આની અંદર પણ વજન હશે 250 ગ્રામ. એટલે 250 ને 250, 500 થઈ ગયા 500 ગ્રામ. એટલે અહીં બંને બાજુ સરખું વજન થઈ ગયું, 500 ગ્રામ અને 500 ગ્રામ. ઓકે સ્ટુડન્ટ્સ,
तो आज आप शू शीख्या लेक्चर में सौथी पहला आपणे वजन नु अर्धु अने बे गणु करता हता तेनु रिविजन कर्यु अने त्यार पछी आ रीते खाली स्थान पूर्ण कर्या। That's all for today, students. Thank you. Have a nice day. Goodbye. And yes, stay home, stay safe. Okay?